હવાર હવારમાં હવાર પડી જીતી તો બધાને શું પ્રભાત ઉઠતા થયું કાળું નું મોઢું દાડો તો હેરતો થાય ને મારો એ તો કશ કઈ તો ખેતરમાં તો આશીર્વાદ વરસાદ ના પડવાથી ગારો ગારો કરી નોશો તો ઘરે આવીને જોયું તો પપ્પા તો સરળ સરળ ચા પીતા હતા એ તો કશ કઈ નહીં કિચન માં તો આપણા ગભા ઉપર બેઠું તું ચકીમ બચ્ચું તો તમને કોક કેવા માંગતું તું લાઈક એન્ડ ફોલો ઠોકી દેજો વરસાદ પડવાથી એટલો ગારો થઈ ગયો છે કે ખેતરમાં હેડવું કાઠવું પડી ગયું છે આપણે તો ચોમાસું તો જતું રહ્યું છે ખરા શિયાળે શું માલ ગાલ્યો છે झुक के रहना पड़ेगा मेरे आगे। તો બાપે તો ખેતરમાં ડાળા ખાલવા મેલ્યા હતા આપણ ઉધીન કારણે ડાળું હળી ગયું એટલે પડી ગયું હતું કે મારે ખાડું ના ખાણવો પડો એ તે ખાસ કઈ જોયું તો પપ્પા તો તારના દાળુમાં ફસાઈ ગયા હતા ઉથી નીકળવામાં જ ભલાઈ થઈ ને કે ઓભળાઈ ગઈ તો પછી બફોરે બેઠો બેઠો થાતો તો મો તો બોર તો પછી આપણને જોવા મળી જે લેન્સર કૃષ્ણ ભગવાન ની હાથ રૂપાળી રાધાયું હું તો એકી નહીં મળતી લાગે કરમ જ કોડ્યો છે તો પપ્પાએ તો પકડાઈ દીધું બટાકાનું બિલ તો તાલી ને કોલેસ્ટર માં તો તમને તો ખબર જ હશે શીરાનું શાક ના થાય ને અમારી વાતની વાત ના થાય નેઠ આવ્યો તો સંપલી ગારા વાળા કરી નો છે એટલે ખાલી રિસ્કાવી પડી થી કાકુજી ગયા હા અરે કેલા હેડો ખેડો મોડું થાય તો બટાકા લેવા આવશે ને તો આપડે તો બીજા કાકાની રિસ્કામ કાકો ઘેરી ઉપાડે છે તો ચોથો ના પડતો ડાયરેક્ટ એકચ્યુઅલી અમારી સ્ટાઇલ છે એથી કશ કે નહીં જાય આપણે કોલેસ્ટર માં તો એથી બટાકા બીજે કટાઈને સાકડો ભરી જાય જા ખરી તો સડી જા આપણે પહાડ ઉપર એને લાજી જા કોમે બાપો કે હું કટ ઉપાડ તું તાર ઊંસા કરી નાલ તો પછી બઈએ બનાવી નો છે કડક ચા ત્યાં ઝાપટી નાઈ જા મેઠાઈ લેવા તો ઘરે મેઠાઈ બીજી આલી નાઈ જા આપણે ઓજી રેડી લેવા ધીસ ઇઝ ઓજી રેડી બ્લોગર સર્ચ ફ્રોમ યુટ્યુબ એટલે પણ બ્લોગ તો હમો બનાવે મુચે ની દત્તો રો એથી કશ કે નહીં જા આપણે વિક્રમભાઈ ના કરી વિક્રમભાઈ તો બેઠા બેઠા ગેમ રમતા હતા જોઈ અમારા ગામના છોકરા શેખ ને શાંત પછી અહીં આપણે ભાઈબંધ ની હોટલ ઉપર એ તો બધા બેઠા બેઠા કરતા હતા ચર્ચા તો અહીંયાથી આવી ગયા આપણે પકોડી ખાવા આજના સ્પોન્સર છે આપણા વિક્રમભાઈ તો મુરગી તો એટલી પકોડી શીખી બનાવતો હતો કે આપણા રોવાટા ઉભા થઈ ગયા લે ઓન તો શીખી લાગતી જ નથી અહીંયાથી આવી ગયા ઘરે તો મમ્મી બેઠા બેઠા સોલતી હતી પૂપા તો આપણે ખાવા વાળી જ કરવાની થોડું સોલવાનું લાઈક ને ફોલો કરી દેજો મળીએ કાલના બ્લોગમાં જય માતાજી।